હેલો મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે। આજના વિડીયોમાં તમને નવી ઇફેક્ટમાં ગુજરાતી ટીમલી સ્ટેટસ બનાવતા શીખવાડીશ। તે માટે તમે વિડીયો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો। ચલો મિત્રો, આજનો વિડીયો સ્ટાર્ટ કરીશું। મિત્રો, સ્ટેટસ બનાવવા માટે તમારે અલાઇટ મોશન એપ્લિકેશનની જરૂર પડશે મિત્રો, જે તમને પ્લે સ્ટોરમાંથી આપણા ટેલિગ્રામ ચેનલમાંથી મળી જશે, જ્યાંથી તમારે ડાઉનલોડ કરીને ઓપન કરીને જે પ્રોજેક્ટનો ઓપ્શન જોવા મળે છે તમે જોઈ શકો છો। તેના પર મિત્રો તમારે ક્લિક કરીને મિત્રો તમારે એક બીટમાર્ક વાળો પ્રોજેક્ટ અને એક ઇફેક્ટ વાળો પ્રોજેક્ટ, આજના બે પ્રોજેક્ટ તમે અલાઇટ મોશન એપ્લિકેશનમાં એડ કરી લેવાના છે મિત્રો। બંનેની લિંક તમે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે। આ મિત્રો તમે બીટમાર્ક વાળો પ્રોજેક્ટ ઓપન કરશો એટલે આજના તમને બીટમાર્ક જોવા મળશે। ત્યાં મિત્રો તમારે શરૂઆતમાં આવી જવાનું રહેશે। શરૂઆતમાં આવીને પ્લસના આઇકન ઉપર ક્લિક કરવાનું રહેશે। ક્લિક કરીને તમારે મીડિયા પર જવાનું રહેશે। મીડિયા પર જશો એટલે મિત્રો તમને ફોટા શો કરશે। આથી તમારે મિત્રો કોઈ એક ફોટો લઈ લેવાનો રહેશે। ફોટો લીધા પછી ઉપર જે 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને મિત્રો તમને જે 5મા નંબરનો ફિલ કમ્પેરિઝન એરિયા જોવા મળે છે તેના પર ક્લિક કરીને ફોટાને ફૂલ સ્ક્રીનમાં કરીને જે તીરનું આઇકન જોવા મળે છે તેના પર ક્લિક કરશો તમે આગળના બીટમાં આવી જશો। ત્યાં આવીને વધારાના ફોટાને કટ મારી દેવાનો રહેશે। આટલું કર્યા પછી મિત્રો ફરીથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરીને મિત્રો ફરીથી મીડિયા પર જવાનું રહેશે। મીડિયા પર જઈને મિત્રો તમારે ફરીથી બીજો ફોટો લઈ લેવાનો રહેશે। બીજો ફોટો લીધા પછી ઉપર જે તમને 3 ટપકા જોવા મળે છે તેના પર ફરી ક્લિક કરીને મિત્રો ફરીથી ફિલ કમ્પેરિઝન એરિયા લખેલું છે તેના પર ક્લિક કરશો એટલે ફોટો ફૂલ સ્ક્રીનમાં થયા પછી મિત્રો તમારે ફરીથી તીરના આઇકન ઉપર ક્લિક કરશો તમે આગળના બીટમાં આવી જશો। ત્યાં આવીને મિત્રો વધારાના ફોટાને કટ મારી દેવાનો રહેશે। આવી રીતના મિત્રો 2 ફોટા એડ થયા પછી ત્રીજો પણ ફોટો આપણે એડ કરી લેવાનો રહેશે, તેને પણ તમારે કટ મારી દેવાનો રહેશે। આવી રીતના મિત્રો તમારે બધા બીટમાં ફોટા એડ કરી લેવાના રહેશે। તમે જોઈ શકો છો આપણે બધા બીટમાં ફોટા એડ થઈ ચૂક્યા છે। ત્યાર પછી મિત્રો તમારે બેક જઈને જે ઇફેક્ટ વાળો પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનું રહેશે। ઓપન કરશો એટલે મિત્રો તમને 3 ફોટા જોવા મળે છે, તમે જોઈ શકો છો। જેમાંનો મિત્રો જે 3જા નંબરનો ફોટો છે તમે જોઈ શકો છો તે ફોટા પર ક્લિક કરવાનું રહેશે। ક્લિક કરીને તમારે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે કોપી ઇફેક્ટ કરી લેવાની રહેશે। કોપી ઇફેક્ટ કરીને મિત્રો તમારે બેક જઈને જે બીટમાર્ક વાળો પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનો રહેશે। ઓપન કરીને મિત્રો તમારે આગળ જતું રહેવાનું રહેશે। 1.35 સેકન્ડના બીટમાં જતું રહેવાનું રહેશે મિત્રો, આગળના ફોટા છોડી દેવાના રહેશે, તેમાં આપણે કોઈ ઇફેક્ટ લગાડવાની જ નથી। આ મિત્રો તે મોટો ફોટો હોય છે ત્યાં તે ફોટા પર ક્લિક કરીને મિત્રો તમારે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે। પેસ્ટ ઇફેક્ટ કરશો એટલે તમે મિત્રો જોઈ શકો છો તમારે ઇફેક્ટ લાગી જશે। ઇફેક્ટ લાગ્યા પછી મિત્રો તમારે ફરી આગળ જતું રહેવાનું રહેશે મિત્રો, જ્યાં તમારે 12.1 સેકન્ડના બીટમાં જતું રહેવાનું રહેશે। ત્યાં જઈને મિત્રો ફરીથી એક ફોટો લાંબો આવે છે તે ફોટા પર ફરી ક્લિક કરીને મિત્રો ફરીથી તમારે ઇફેક્ટ ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે। આવી રીતના મિત્રો તમે જોઈ શકો તમારે 2 ફોટા ઉપર ઇફેક્ટ લાગ્યા પછી મિત્રો તમારે ફરી આગળ જતું રહેવાનું રહેશે મિત્રો, ત્યાં મિત્રો તમારા લાસ્ટમાં જતું રહેવાનું રહેશે। છેલ્લો ફોટો જે છે ત્યાં જતું રહેવાનું રહેશે। ત્યાં જઈને મિત્રો ફરીથી ઇફેક્ટ વાળો તેના પર ક્લિક કરીને પેસ્ટ ઇફેક્ટ, આ રીતના મિત્રો તમારે 3 ફોટામાં ઇફેક્ટ લગાડવાની રહેશે। 3 ફોટા ઉપર ઇફેક્ટ લાગ્યા પછી તમારે બેક જઈને આપણે ઇફેક્ટ વાળો જે પ્રોજેક્ટ છે તેને તમારે ફરી ઓપન કરી લેવાનો રહેશે। ઓપન કરીને મિત્રો જે તમને પહેલા નંબરનો ફોટો જોવા મળે છે તમે જોઈ શકો છો તે ફોટા પર ક્લિક કરીને મિત્રો તમારે ફરીથી ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે જે કોપી ઇફેક્ટ લખેલું છે તેના પર ક્લિક કરી દેવાનું રહેશે। કોપી કરીને તમારે બેક જઈને જે બીટમાર્ક વાળો પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનું રહેશે। ઓપન કરીને મિત્રો તમારે આગળ જતું રહેવાનું રહેશે મિત્રો, જ્યાં તમારે જોઈ શકો છો 3.41 સેકન્ડના બીટમાં જતું રહેવાનું રહેશે। ત્યાં જઈને નીચે જશો એટલે તમને નીચે જવાનું રહેશે। નીચે જશો એટલે મિત્રો તમે જે ફોટો જોવા મળે છે જોઈ શકો છો તે નાનો તે ફોટા પર ક્લિક કરીને તમારે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે। આ રીતના મિત્રો તે ફોટા ઉપર ઇફેક્ટ પેસ્ટ કર્યા પછી મિત્રો તેની બાજુનો ફરી એક ફોટો નાનો આવે છે તમે જોઈ શકો છો તે ફોટા પર ક્લિક કરીને મિત્રો તમારે ફરીથી ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને મિત્રો તમારે ફરીથી પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે। આવી રીતના મિત્રો તમે જોઈ શકો તમારે 2 ફોટા પર ઇફેક્ટ લાગી જશે। 2 ફોટા પર ઇફેક્ટ લાગ્યા પછી મિત્રો ફરી એક ફોટો મોટો આવે છે તે ફોટાને છોડી દેવાનો રહેશે। તે ફોટાને છોડીને મિત્રો તમારે ફરીથી 2 ફોટા નાના આવે છે તેમાં બંને ફોટામાં તમારે ઇફેક્ટ પેસ્ટ કરવાની રહેશે। તમે જોઈ શકો છો મિત્રો ફોટા ઉપર ક્લિક કરીને ઇફેક્ટ
ઓપ્શન પર જઈને પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે. આવી રીતે મિત્રો ફરી આપણે 2 ફોટા પર ઇફેક્ટ લાગ્યા પછી મિત્રો ફરીથી એક ફોટો મોટો આવે છે તેને તમારે છોડી દેવાનો રહેશે. તે ફોટાને છોડીને મિત્રો ફરીથી 2 ફોટા નાના આવે છે તે બંને ફોટામાં તમારે ઇફેક્ટ પેસ્ટ કરવાની રહેશે. આવી રીતના તમે જોઈ શકો છો. આવી રીતના મિત્રો તેના ફોટા પર ઇફેક્ટ પેસ્ટ થયા પછી ફરી એક ફોટો મોટો આવે તેને છોડીને મિત્રો ફરી 2 ફોટા નાના આવે છે તેમાં ઇફેક્ટ લગાડી લેવાની રહેશે. આવી રીતના મિત્રો તમારે સ્ટેટસની છે લગી મિત્રો જે મોટા ફોટા છે તેમાં તમારે ઇફેક્ટ નથી લગાડવાની, જે નાના ફોટા છે તેમાં તમારે ઇફેક્ટ લગાડી લેવાની રહેશે. આવી રીતે મિત્રો જોઈ શકો જે નાના ફોટા છે તેમાં સ્ટેટસની છે લગી ઇફેક્ટ તમારે લગાડી લેવાની રહેશે. તમે જોઈ શકો આપણે નાના ફોટા પર ઇફેક્ટ લગાડી દીધી. પછી અહીંથી તમારે બેકને જે ઇફેક્ટ વાળો પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનો રહેશે. ઓપન કરીને મિત્રો જે તમને વચ્ચેનો ફોટો એટલે બીજા નંબરનો ફોટો જોવા મળે છે તમે જોઈ શકો છો તે ફોટા પર ક્લિક કરવાનો રહેશે. ક્લિક કરીને તમારે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે. ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમને જે પહેલા નંબરનું કોપી ઇફેક્ટ છે તેના પર ક્લિક કરી દેવાનું રહેશે. કોપી કરીને તમારે બેકને જે બીટમાર્ક વાળો પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનું રહેશે. ઓપન કરીને મિત્રો જે તમારે આગળ જતું રહેવાનું રહેશે મિત્રો, જ્યાં તમારે જોઈ શકો છો 4.44 સેકન્ડના બીટમાર્ક જતું રહેવાનું રહેશે. ત્યાં જઈને નીચે જશો એટલે તમને અહીંયા એક ફોટો મોટો જોવા મળે છે તમે જોઈ શકો છો. તે ફોટા પર ક્લિક કરીને તમારે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે. ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે પેસ્ટ ઇફેક્ટ પર ક્લિક કરી દેવાનું રહેશે. આવી રીતે મિત્રો તમે જોઈ શકો તમારે તે ફોટા પર ઇફેક્ટ પેસ્ટ થઈ જશે. પછી મિત્રો તમારે 2 ફોટા નાના આવે છે તે બંને ફોટામાં તમારે છોડી દેવાનું રહેશે. બંને ફોટા છોડીને મિત્રો ફરીથી એક ફોટો મોટો આવે છે તેના પર ક્લિક કરીને તમારે ફરી ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે. ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે ફરીથી પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે. આવી રીતે મિત્રો ફરી તમારે 2 ફોટા નાના આવે છે તે બંનેને છોડીને મિત્રો ફરીથી એક ફોટો મોટો આવે છે તેમાં તમારે ઇફેક્ટ લગાડી લેવાની રહેશે. આવી રીતના મિત્રો તમારા સ્ટેટસની છે લગી જે ફોટા બાકી છે તે બધા ફોટામાં તમારે ઇફેક્ટ લગાડી લેવાની રહેશે. તમે જોઈ શકો છો આપણે બધા ફોટામાં ઇફેક્ટ લાગી છે. પછી અહીંથી તમારે બેકને જે ઇફેક્ટ વાળો પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનું રહેશે. ઓપન કરીને મિત્રો જે વચ્ચેના ફોટા ઉપર તમને એક લિરિક્સ જોવા મળે છે તમે જોઈ શકો છો. તેના પર ક્લિક કરીને જે તીરની બાજુમાં ચોરસ આઇકન જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે કોપી લેયર કરી લેવાની રહેશે. કોપી લેયર કરીને અહીંથી તમારે બેકને જે બીટમાર્ક વાળો પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનો રહેશે. ઓપન કરીને મિત્રો તમારે અહીંયા આગળ આવી જવાનું રહેશે. મિત્રો અહીંયા તમારે જોઈ શકો છો 4.44 સેકન્ડના બીટમાર્ક જતું રહેવાનું રહેશે. ત્યાં જઈને મિત્રો જે તીરની બાજુમાં ચોરસ આઇકન જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે પેસ્ટ લેયર કરી લેવાની રહેશે. પેસ્ટ લેયર કરશો તમારે જોઈ શકો એટલે તમારે ઇફેક્ટ લાગી જશે. પછી મિત્રો તમારે ફરી 2 ફોટાને છોડી દેવાના રહેશે. જોઈ શકો છો 2 ફોટા છોડીને મિત્રો તમારે ફરી આગળ 6.48 સેકન્ડના બીટમાર્ક જઈને ફરીથી તીરની બાજુમાં ચોરસ પ્લસ આઇકન જોવા મળે છે તેના પર ક્લિક કરીને ફરી પેસ્ટ લેયર કરી લેવાની રહેશે. પેસ્ટ લેયર કર્યા પછી મિત્રો તમારે ફરીથી 2 ફોટા છોડી દેવાના રહેશે. જે નાના ફોટા છે તેને છોડીને મિત્રો તમારે આગળના બીટમાર્ક 8.53 સેકન્ડના બીટમાર્ક જઈને ફરીથી પેસ્ટ લેયર કરી લેવાની રહેશે. આવી રીતના મિત્રો જે મોટા ફોટા છે ત્યાં તમારે તેની ઉપર તમારે આ રીતના પેસ્ટ લેયર કરી લેવાની રહેશે. અને મિત્રો તમારા સ્ટેટસની છે લગાવીને પેસ્ટ લેયર કરવાની રહેશે જે મોટા ફોટા છે તેને. અને મિત્રો તમારા સ્ટેટસ એડિટિંગ કરવામાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવે તો મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરીને મેસેજ કરી શકો છો મિત્રો, જેની લિંક તમે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ મિત્રો તમે જોઈ શકો છો આપણે બધા મોટા ફોટા ઉપર ઇફેક્ટ લાગી ગઈ છે. પછી મિત્રો તે ઉપર જે સેટિંગની બાજુમાં ચોરસ આઇકન જોવા મળે છે તેના પર ક્લિક કરીને મિત્રો તમારે એક્સપોર્ટના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ચલો મિત્રો આજના વિડીયોમાં આટલું જ હતું. આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું મિત્રો.